અને સ્પાઇનસ રોટેસિસ રોટેટ રાઈટ સાઈડ, આ સાઈડ સ્કોલિયોસિસ છે, આવી રીતના થઈ ગયું છે. સો ઇટ્સ અ સર્વાઇકલ સ્પાઇન સ્કોલિયોસિસ. Sit. Right shoulder is up. Scoliosis. Left shoulder down. And the head is tilted right side. So in the case of scoliosis, અત્યારે 23 તો બહુ ખરાબ છે. થોડો ઘસારો ને બધું ચાલુ થયું છે. યસ. ગરદન ઉપર કરો, નીચે. એ વખતે મટી ગયું હતું કે? હા સર, એ વખતે મટી ગયું. કેવી રીતે મટ્યું હતું? દવાથી મેડિસિન. ઓકે. આ કેટલા ટાઈમથી ચાલુ થયું છે? 1 month. 1 month. એમાં મેડિસિનથી ફરક પડ્યો કે નથી પડ્યો? પછી પાછું દુખવા લાગ્યું. ઓકે. મને ફિઝિયો રિકમેન્ડ કરેલું છે. ઓકે. એમાં ફરક નથી પડ્યો તમને? પછી બરાબર થઈ ગયું હતું, પછી હું ન ગયો ફિઝિયોમાં, એટલે ઓકે છે. પછી ફરીથી દુખાવો થવા લાગ્યો. અચ્છા. બંને હાથ ઉપર કરો તો આમાં કોઈ ઇશ્યુ આવે છે? ના બિલકુલ નહીં. કોઈ નહીં. કામ શું રહે છે તમારું? કોમ્પ્યુટર વર્ક? હા કોમ્પ્યુટર. નીચે રાખો. અને ક્યાંથી આવો છો? હું વાસણથી આવું છું. અચ્છા. હા, કાયરોપ્રેક્ટિકનું કરાવ્યું છે અત્યાર સુધી ક્યાંય કાયરોપ્રેક્ટિક ટ્રીટમેન્ટ? કોને આપ્યો રેફરન્સ? નિર્મલ સોલંકી કરીને એક મારો ફ્રેન્ડ છે, એ અહીંયા આવેલા. ઓકે. છે 50% જેવું કવર કર્યું છે આપણે પહેલા સિટિંગમાં. ઓલમોસ્ટ હજી એક સિટિંગની ખાલી જરૂર પડશે. ઉપર જુઓ તો આ બધામાં ફરક લાગે છે? હા લાગે. ઓકે. રાઈટ સાઈડ કેટલો લાગે છે આ બધામાં ફરક ઓવરઓલ? 50% લાગે. ઓકે. અહીંયા છે ને ક્યાં? હા, એ થોડુંક હજી રેસ્ટ મળશે. આઈસ પેક કરશો ને એટલે ઓટોમેટિક કવર થઈ જશે આ બધું. નેક્સ્ટ વીક ભૂલ્યા વિના આવી જ જજો, બરાબર ને? એ ખાલી ફોન કરીને લઈ લેજો અપોઇન્ટમેન્ટ. હેલો. રિલેક્સ.